દર્શન વાળું નહીં આવે. गेट पर अंदर आ जाएंगे लेकिन आवे अंदर आवे એન્જલ पूजा तो वजह है અત્યારે આ છે ઘોઘલા પોસ્ટ ઓફિસની ચેક પોસ્ટની બાજુમાં હનુમાન બાપાનું મંદિર. અને તમે જોઈ આ જમવાની લાઈન છે આપણે અહીંથી જમવા અહીંયા ઉણી લાઈન. આ ભાઈને મોડું થાય છે, જોબ ઉપર લાગવાનું 2 વાગે, તો પછી દર્શનમાં આટલી બધી લાઈન છે, વારો નહીં આવે આપણે. પબ્લિક એટલી વધી ગઈ છે, દરવાજો બંધ કરી દેવામાં આવે. લેડીઝ લોકોને અત્યારે જઈ રહ્યા છે લેડીઝ લોકો બધા.
क्या છે લો આગળ આવતા રહ્યો હલકા જલકા રહેજો. આપણે ભેગું જમવા શ્રી રામચંદ્ર જય બોલો પાટકો પછી અલગ લગે નસીબ જોલે ટીશ્યુ લઈ લે તો ભાઈ જય સિયારામ જય સિયારામ જય સિયારામ આગળ વધો આગળ વધો. જય સિયારામ જય શ્રી રામ. જય શ્રી રામ જય સિયારામ જય શ્રી રામ જય શ્રી રામ જય શ્રી રામ ભાઈ રોટલી હરખી કરી લેતો જય શ્રી રામ. જય શ્રી રામ થેન્ક યુ ભાઈ હાલો આગળ વધો. ચલો હવે આ ભાઈ જમવા બેઠી જશે અગડુમ બગડુમ ખાઈને મૂકવા જાવ ખાતો રોહન ભાઈ બધા બાજુ મૂકો આ બાજુ મૂકો ચાલ્યો આ બાજુ મૂકો ચાલ્યો એવામાં મજા પૂરી મળી બધાને જય
બધી જમવાટ બની છે ને એક પણ દાણો નીચે નહીં છોડાવવો જોઈએ. ભાઈઓ બહેનો અને બાળકોને ખાસ વિનંતી, એક વાર નહીં 5 વાર તમે ત્યારે પ્રસાદી લેજો, પણ એક પણ દાણો કોઈના પગે ન આવે. ગ્લાસ અને જે ટીસ્યુ પેપર છે એ પણ સાથે લે.